મોદી દેશના કરોડો ખેડૂતો સાથે સંવાદ કર્યો. કિસાન સન્માન નિધિનો નવો હપ્તો ટ્રાન્સફર કરતા પીએમ મોદીએ 9 કરોડ ખેડૂતોના ખાતામાં 18,000 કરોડ રૂપિયા નાખ્યા. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી 1,10,000 કરોડથી વધુ રકમ ખેડૂતોના ખાતામાં પહોંચી ચૂકી છે. વડાપ્રધાને કહ્યું કે સરકારનું ફોકસ ખેતીનો ખર્ચ ઓછો કરવાનો છે. અનેક યોજના હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે. મફતમાં વીજળી, ગેસ, પાણી સરકાર આપી રહી છે. ખેડૂતો સાથે સંવાદ દરમિયાન વડાપ્રધાન મોદીએ વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર અને કહ્યું કે આજે કૃષિ કાયદાને લઈ જૂઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે કે નવા કાયદાઓથી તમારી જમીન જતી રહેશે, પરંતુ તેમની વાતોમાં ન આવો. જે પશ્ચિમ બંગાળના ખેડૂતોના અહિત પર કંઈ નથી બોલતા તે પક્ષ અહીં ખેડૂતોના નામ પર દિલ્હીના નાગરિકોને પરેશાન કરે છે, દેશની અર્થનીતિને બરબાદ કરવામાં લાગ્યા છે. કૃષિ કાયદા મુદ્દે આંદોલન કરી રહેલા ખેડૂતોને ગૃહપ્રધાન અમિત શાહે ખાતરી આપી છે કે એમએસપી હતી, છે અને રહેશે. તેમણે કહ્યું કે વિપક્ષી પાર્ટીઓ એમએસપીના મુદ્દે ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે કોઈપણ ખેડૂતોની જમીન છીનવી શકાશે નહીં, પરંતુ આ મામલે ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે. કૃષિ કાયદા પર રક્ષાપ્રધાન રાજનાથસિંહે મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું કે કૃષિ કાયદાઓને 1 વર્ષ માટે લાગુ થવા દો. જો આ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત નહીં થાય તો આમાં જરૂરી સંશોધન કરવા માટે તૈયાર છે. સાથે જ તેમણે પ્રદર્શન કરી રહેલા ખેડૂતોને કૃષિ કાયદા પર ચર્ચા માટે આગળ આવવાની અપીલ પણ કરી. મોદી સરકાર ક્યારેય એવું કંઈ નહીં કરે જે ખેડૂતોના હિતોની વિરુદ્ધ હોય. કૃષિ કાયદાને લઈને ભાજપ કોંગ્રેસ વચ્ચે ઘમાસાણ યથાવત છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ સોનિયા ગાંધીનો એક જૂનો વીડિયો જારી કરી પ્રહાર કર્યા અને કહ્યું કે કોંગ્રેસ ખેડૂતોને ભ્રમિત કરી રહી છે. ખેડૂતોને ભ્રમિત કરી મૂંઝવણમાં મૂકી દેવા અને તેમને તેમના અધિકારથી વંચિત રાખનાર કોંગ્રેસનું સત્ય ફરીથી બહાર આવી ગયું છે. સોનિયા ગાંધી ખેડૂતો માટે મધ્યસ્થી મુક્ત બજારની હિમાયત કરતા હતા અને હવે તેનો જ વિરોધ કરી રહ્યા છે. પીએમ મોદીના ભાષણ અને કૃષિ મંત્રાલયના સચિવ દ્વારા મોકલેલા પત્ર પર પ્રતિસાદ આપવા માટે આવતીકાલે કિસાન યુનાઇટેડ મોરચાની એક બેઠક મળશે. આજે નેશનલ મોરચાના ખેડૂત સંગઠનની બેઠક મળી શકી નહોતી, માત્ર પંજાબ સંગઠનના ખેડૂતોની જ બેઠક મળી. આવતીકાલે મળનારી બેઠક માટે હજુ સમય નિર્ધારિત કરવામાં નથી આવ્યો. વડાપ્રધાને કહ્યું હતું કે કેટલાક રાજકીય પક્ષો ખેડૂતોને છેતરવાની કોશિશ કરી રહ્યા છે. આપના બે સાંસદ સંજયસિંહ અને ભગવાનસિંહ માને કૃષિ કાયદા વિરુદ્ધ સંસદના સેન્ટ્રલ હોલમાં વડાપ્રધાન મોદીની હાજરીમાં નારેબાજી કરી કૃષિ કાયદાને કાળો કાયદો ગણાવીને પરત ખેંચવા માટે સૂત્રોચ્ચાર કર્યા. બંને સાંસદોએ હાથમાં પોસ્ટર લઈને વિરોધ પ્રદર્શિત કર્યો. આ હોબાળો ત્યારે થયો જ્યારે વડાપ્રધાન મોદી પૂર્વ વડાપ્રધાન વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા જઈ રહ્યા હતા. કૃષિ કાયદાના વિરોધમાં ચાલી રહેલા આંદોલન વચ્ચે વડાપ્રધાન મોદીના કાર્યક્રમને લાઈવ દર્શાવતા જલંધરના ખેડૂતો ગુસ્સે ભરાયા. ખેડૂત સંગઠન કાર્યક્રમ વાળી દરેક જગ્યાએ પહોંચી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા. પોલીસે ખેડૂતોને બેરિકેડ લગાવીને રોકવાનો પ્રયત્ન કર્યો, તેમ છતાં ત્યાં ધક્કામુક્કી સર્જાઈ. ખેડૂતોને રોકવા માટે પોલીસને લાઠીચાર્જ કરવો પડ્યો. ખેડૂત આંદોલનને લઈને અમેરિકાના 7 સાંસદોએ વિદેશ પ્રધાન માઇક પોમ્પિયોને પત્ર લખ્યો અને કહ્યું કે ખેડૂત આંદોલન મુદ્દે ભારત સરકાર સાથે વાતચીત કરવી જોઈએ. પત્ર લખનારમાં ભારતીય મૂળના સાંસદ પ્રમિલા જયપાલ પણ સામેલ છે. જો કે ભારત વિરોધી નેતાઓના ખેડૂત આંદોલન પર નેતાઓને નિવેદનોને નકારીને તેમને આંતરિક મુદ્દાઓમાં દખલ ન દેવા કહી ચૂક્યા છે.